છે લેવલ 2 17મો અધ્યાય પાર્ટ 2 કન્ટિન્યુ કરીશું. મંગલાચરણ લઈશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवंश श्रीरूपं साग्रजातं सगण रघुनाथं वितं तं सजीव साद्वैतं सावधूतं परिजनासहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण सगण ललिता श्रीशाखारिकांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेशे गोपिकान्त राधिकान्त नमोस्तुते. तप्त कांचन गौरांगे श्रीराधे वृंदावनेश्वरी विश्वानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यो च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो विष्णुपादाय कृष्णदीक्षाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाशदेशकारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव गौरीशंकर. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव गौरीशंकर. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव गौरीशंकर. हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे कृष्ण. સર્વને ખૂબ ખૂબ આભાર જોડવા માટે. શ્રી રાધા ગોવિંદના આશીર્વાદ સાથે, શીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આજે આપણે 17મા અધ્યાય પાર્ટ 2 વિશે ચર્ચા કરીશું. આ બધું કાલે આપણે જોયું અને 3 સ્થિતિઓ શ્રદ્ધાની, સતો રજો તમો ગુણ અને એ કેળવવાથી ગંતવ્ય સુખ એ પણ આપણે જોયું. કેવા લોકો કોને પૂજે છે. પછી ભગવાને આપણને ડાયટ ના કેવું આપણું જે આપણી ચેતના ને ઉન્નતિ તરફ જાય છે. મોસ્ટલી આજે આપણે જાણીએ છીએ અને હમણાં એ ઇફેક્ટ છે. ભગવાન કે જીવન સાથે આ બધા પરિબળો છે ને, આ બધા ફેક્ટરો છે જે એને ઉન્નતિના માર્ગે લે છે. જે આહાર વિશે, કેવા પ્રકારનો આહાર લેવું જોઈએ. જો આપણે બોલીએ છીએ તો કેવું હોય અન્ન એવું મન. આપણે જેવું ખાઈએ એવું આપણું મન થઈ જાય. એવી આપણને જરૂરી છે કે કેવા પ્રકારનો ખોરાક આપણે ગ્રહણ કરવો જોઈએ. પછી યજ્ઞ વિશે પણ ચર્ચા કે કેવા પ્રકારનું યજ્ઞ કરવું જોઈએ. તો આપણે તો કળિયુગમાં સકીર્તન યજ્ઞ, ભગવાનનું નામનું પ્રીતિ, ભગવાનની અહેતુકી સેવાઓ દે, નહીં કે કોઈ મહત્વકાંક્ષાઓ. એના વિશે બી આપણે ચર્ચાઓ કરી. તપ, BMW બોડી માઇન્ડ એન્ડ વર્ડ્સ. તો આપણે એની પણ ચર્ચા કરી. હવે આપણે આગળ વધશું. પાઠ 3 સ્થિતિઓમાં તપશ્ચર્યા. શ્રદ્ધાયા પરયામ તપ્તમ તપ્ત સત્ર ત્રિવિધમ નરેહ અફલાકાંક્ષે વિયુક્તે સાત્વિકમ પરિચક્ષતે. ત્રિવિધમ, દરેક ભાગમાં 3 પ્રકારનું. એનાથી ઉન્નત જે છે શુદ્ધ સત્વ ગુણ, એને કેળવવા માટે આ બધા તપશ્ચર્યા, વાણી, આહાર, આપણે કીધું એના યજ્ઞ કેવા પ્રકારનું હોવું જોઈએ, શ્રદ્ધા કેવી રીતના કયા ગુણોમાં આપણે કેળવેલી હોવી જોઈએ. આ બધા પરિબળો છે જે આપણને ઉન્નતિના માર્ગે લેવા.
અને વી કેન સેલ્ફ, આપણે કહેવાય ને સેલ્ફ આત્મનિરીક્ષણ કહીએ. આપણે એ રીતે આપણને પોતાને સેલ્ફ એનાલાઇસિસ કરીએ કે હું કઈ કેટેગરીમાં છું અને મારે કઈ કેટેગરીમાં આવવાનું છે. સતોગુણ પણ આપણને કર્મ બંધનમાં બાંધે છે, બધા જ જાણીએ છીએ આપણે. હમણાં સુધીના આ અધ્યાયોમાં આપણે શું જોવાનું? કર્મયોગ, જ્ઞાન, ભક્તિ યોગ ને જ્ઞાન યોગ. જ્ઞાન યોગ દ્વારા આપણે એ ઉન્નતિના માર્ગે કેવી રીતના ચાલુ, કોના માર્ગદર્શન એવું અને બોનોફાઈડ ગુરુ જો આપણને માર્ગદર્શન કરે એવું. અને દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. જોઈ શકીએ છીએ વૃંદાવન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા. હમણાં અહીંયા ગૌર પૂર્ણિમા આવી રહ્યો છે. ગૌર પૂર્ણિમા ચૈતન્ય મહાપ્રભુની આયુર્વેદ દિવસ, એ એમાં હમણાં પરિક્રમાઓ ચાલી રહી છે, સફારી કે. પછી આ પરિક્રમા પતે એટલે પછી વૃંદાવન, આપણા ગુરુ મહારાજ વૃંદાવન જશે. હિઝ હોલીનેસ ખૂબ સરસ આખો દિવસ ભગવાન એવા વિડીયોઝ બધા જે ત્યાં પરિક્રમા કરવા ગયા છે બધા વિડીયોઝ મોકલ્યા આવે. આખો સવારથી મંગલાચરણ ચાલુ થાય. એ લોકોના નવદ્વીપ ધામમાં પહેલા ધામ, નવદ્વીપો વાળું ધામ, નવધામ વાળું હોય, નવદ્વીપ. તો એક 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 કનેક્ટેડ હોય અને એ પરિક્રમા ચાલીને કરવાની. સવારના મંગલા આરતી રહે, પછી એ ચાલ ત્યાં સુધી એ ગંતવ્ય સ્થાન સુધી પહોંચવું. પછી એ ચાલુ કેવું હોય, કીર્તન ચાલુ હોય, સતત કીર્તન, સતત ભગવાનના નામનું જપ. પછી શ્રવણમ, ભાગવતમના ક્લાસ. પછી સાંજ પડે બધા ભોજન લે, પ્રસાદ લે, મહાપ્રસાદ લઈને આરામ કરે ને પછી 5 વાગે પ્રોગ્રામ હોય ભાગવતમનું. પછી નાટક હોય, એમાં ભગવાનની લીલાઓ વિશે, ચૈતન્ય મહાપ્રભુના લીલાઓ વિશે ડ્રામા કરવાનું. કેટલું સરળ, કેટલું એસોસિએશન મળે ને. કારણ કે આપણે લાઇક માઇન્ડેડ જે ભગવાનને આત્મસાત એ જ્ઞાનને એ એસોસિએશન અહેતુકી સેવા દ્વારા કરવામાં આપણે ખાલી વિચાર માત્રથી જ કેટલો અનુભવ થાય કે બધા જ. અને સ્ટેટસમાં હું જોતી હોઉં બધા જે પ્રભુજી માતાજીઓ ગઈ હોય એ બધા એક એટલું સરળ કીર્તન મોકલાવે. કીર્તન તો એટલું આમ એવું નથી કે 400-500 નો, હજારોની સંખ્યામાં લોકો, હજારોની સંખ્યામાં. જે ગ્રુપમાં છે 1200 જણનું ગ્રુપ છે. તો સરસ આ વાતાવરણ. એટલે વિચારો આપણે અહીંયા ઓનલાઈન જયારે હોઈએ ત્યારે 30-20, હમણાં તો આપણે કેટલા જણ છે? 6 જણ છે, બધા એસોસિએશન. અને એ વાતાવરણ આખું વખત ભગવાનના નામનું સ્મરણ એ ગુંજતું રેખાનું. અને તમે એ ભાવમાં જ આવી જાય. અને એ ભાવ, એ એસોસિએશન દ્વારા જ આપણે એમ થાય કે ના, આ જ આપણું જીવન છે. આ મનુષ્ય જીવનનું લક્ષ્ય જે છે, ઉદ્દેશ જ એ છે કે ભગવાનની સેવા કરવી. તો આ દિવ્ય શ્રદ્ધાપૂર્વક કર્યું છે. દિવ્ય શબ્દ આવે ને તો એ છે શુદ્ધ સત્વગુણ, જેમાં અહેતુકી સેવા. અહીંયા જ્ઞાનનો, કયા જ્ઞાનનો પ્રચાર કરવો જોઈએ? આપણે બધી જગ્યાએ બધી રીતે બધું જ્ઞાન ભૌતિક પ્લેટફોર્મમાં લેતા હોય છે, પણ આ જ્ઞાન કેવું છે? ભગવાન પણ કહે છે ને ગૃહતમ જ્ઞાન. જે જર્ની જે આપણે પહેલા અધ્યાયથી શરૂઆત કરીને પછી 9મા અધ્યાયમાં એ ગૃહતમ જ્ઞાન, ભક્તિ યોગ વિશે, કર્મ યોગ વિશે જાણવું. અને પછી જ્ઞાન યોગ દ્વારા ભગવાને પોતાની એ લીલાઓને રિવીલ કરી. હુ ઇઝ અ ભોક્તા, હુ ઇઝ અ એન્જોયર, કંટ્રોલર, અને આપણા હિતેચ્છુ મિત્ર. ભગવાને એ આપણને કેવી રીતના, શા માટે ભગવાનને આપણે આત્મસાત કરવું, એના વિશેનું પણ આપણને જ્ઞાન. તો શું છે આ બધું? આ શું છે? 3 પ્રકારનું તપશ્ચર્ય છે. આપણે જે હમણાં ભગવાનની લીલાઓ કરીએ છીએ, ભગવાનના માટે સમય કાઢીએ છીએ, ભગવાનનું નામ સ્મરણ કરીએ છીએ, ચિંતન કરીએ છીએ, એ પણ એક તપશ્ચર્ય છે જે ભગવાન સાથે આપણને શું કરે છે? કનેક્ટ કરે છે.
જે તપ દંભપૂર્વક તથા સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. ભગવાન અહીંયા આપણને શું કહી રહ્યા છે? આપણે જોઈએ છે એવા કોઈ ધરણા હોય, હા, શાના માટે કરવાનું? અલ્ટિમેટ શું છે? અલ્ટિમેટ શું છે? શું હોય? એક સ્વાર્થી મનોકામનાઓ, ઈચ્છાઓ, જે શું છે, it is not related to Krishna. Nothing is related to Krishna is nothing. Zero. અજ્ઞાનતા છે. ભગવાન પોતે જ કહે છે ને, ભગવાન સેન્ટરમાં હોય ને એ કર્મ કરવામાં આવે તો દેટ ઇઝ એ શું છે? એ અહેતુકી સેવા, એ ભગવાનની એ સેવામાં આપણે લાગે. અહીંયા પોતાની સ્વાર્થ ઈચ્છાઓને પૂરી કરવા માટે લોકો એવા આપણે જોઈએ છે ધરણા બેસીને ઉપવાસ કરવા માટે. ઉપવાસનો શું કરી દે લોકો? ઉપહાસ કરી દે. ઉપવાસ ત્યારે ઉપહાસ ગણાય જ્યારે તમે એને કોઈ મોટિવ માટે તમે કરવાનું. સન્માન એનું અમુક લોકો હોય 2, 3, 4, 5, 7, 8, 15 દિવસ મૌન રાખે અને પછી આખા ગામમાં ઢંઢોળ પર આને આમ કર્યું, આવી રીતના, હા, નામ પર લોકો કે હા કેટલું સરસ કામ આપણે કઈ મિનિટ માટે પણ મૌન ધારણ નથી કરતા. એ શું છે? બધું શું છે? આ દંભ. કરવું કઈ, બોલવું કઈ, તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે. તે રાજસી છે અને ચંચળ તથા અશાશ્વત છે. એ શાશ્વત હોઈ શકે કારણ કે એ ભગવાન સાથે આપણને ક્યારેય જોડતું નથી. મૂર્ખામી વશ થઈ આત્મોત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું છે. તમે જો હિરણ્યકશ્યપે કેટલી તપશ્ચર્યા કરી, શેના માટે? આટલું જ્ઞાની રાવણ, એ પણ એકદમ ઉચ્ચ કુળમાં, બ્રાહ્મણ, જન્મે બ્રાહ્મણ, પણ કર્મે કેવા? કેટલું જ્ઞાન, પણ શું થયું? એ પતનનું માર્ગ શું પોતે જ કેવું? એ આત્મઉત્પન્ન કરીને એ કામનાઓ, એ વરદાન તો મેળવી લીધા, પછી શાના માટે લીધા? બીજાઓને વિનાશ, એ હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. હવે અહીંયા આપણે આના તપના તપશ્ચર્યાના પ્રકાર છે. હવે દાન, સૌથી ઇમ્પોર્ટન્ટ ગૃહસ્થ જીવનમાં આપણી જે ફરજ છે એમાંનું એક આ છે દાન. કોણ આપણા ઉપર નિર્ભર રહે છે? એની જવાબદારી એ આપણે એક ગૃહસ્થ તરીકેની છે. અને કોને ક્યારે અને કેવા સમયે આપવું, આપણે લેવલ 1 માં પણ જાણી ચૂક્યા છે કે કેવી રીતે આપણે દાન કરવું જોઈએ, કોના માટે દાન કરવું જોઈએ અને ક્યારે કેવું દાન કરવું જોઈએ. 3 પ્રકારના દાન પણ, આપણે જેમ ગુણ કેળવે છે એવા 3 પ્રકારના દાન પણ હોઈ શકે છે. આપણે એ સરસ મજાનો દ્રષ્ટાંત લેતા હોય છે મૃગરાજા. મૃગરાજા શું વિચારતા હતા કે હું ગાયોનું દાન કરીશ, આમ કરીશ, પણ છેવટે એમને શું કયું એ પુણ્ય કર્મ કરવા જતા એ કેવા કર્મ બંધનમાં બંધાઈ જાય છે ને. આપણે જાણીએ છીએ કે બ્રાહ્મણ એમને શાપ આપે છે કે તારા લીધે અમારું આ શું છે, આ ઝઘડો કથિત અમે આ મનોદશા થઈ છે તો તું જ જવાબદાર છે. તો તને શાપ કરોડી નિકાલ. અને પછી એનો ઉદ્ધાર પણ કેવી રીતના થાય છે કે એવા મહાન ભક્તો આવે છે જયારે ભાગવતની પ્રતોનું એમને અહેતુકી સેવા કે મંદિર સ્થાપના કરવા માટે, મંદિર બનાવવા માટે શું કહે છે? ભગવાનની દાન આપે છે. તો એ જો ઘણું બધું પુણ્ય કમાવાનું પણ એને શું થયું? એ સત્વગુણમાં આપેલું દાન એને શું થયું? કર્મ બંધનમાં હતું. જ્યારે અહેતુકી સેવા દ્વારા ભાગવતની પ્રતો આપી સાધુજનોને, ત્યારે એ શું થઈ ગયું? એ અહેતુકી સેવા. શું ભગવાન પોતે આવીને એમનો ઉદ્ધાર કરે છે. વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે કયા પ્રકારનું અને કેવી રીતના કોને દાન આપે છે.
આપણે કરુણા હોવાથી આપણે લોકોને એને આપણે સિગ્નલ પર, ટ્રેનમાં હાલતા ચાલતા, આપણે એ લોકોની દયનીય પરિસ્થિતિ જોઈને આપણને ખૂબ દુઃખ થાય. આપણને એમ થાય કે આપણી પાસે છે એમાંથી અમુક વસ્તુ અમુક પૈસા, કપડા એનું દાન આપે. હા, બટ યુ ડોન્ટ નો આજના કળિયુગમાં કોણ કેવી રીતના પૈસાને વાપરે છે, યુ ડોન્ટ નો. અને એ આપણને શું કરે છે? કર્મ બંધન. અહીંયા સાત્વિક દાન વિશેની ચર્ચા ભગવાન અહીંયા આપણને કહી રહ્યા છે. સમજો સાત્વિક દાન જોયું. અને અહીંયા સરસ મજાનું અહીંયા બે ચિત્ર છે ભગવાન માટે, જે કૃષ્ણ પ્રીતિ અર્થે કર્મ કરવાનું. આપણી જે મહેનતના પૈસામાંથી જે ભગવાને જ આપેલું છે એમાંથી થોડો ભાગ આપણે ભગવાનને આપવાનો છે. આપણે છે ભક્તિ વિસામતમાં 50%, 25% રિલેટિવ્સ ને, 25% કોને? તો કે એવા સમયે ઇમરજન્સી ફંડ તરીકે, ને 50% બ્રાહ્મણો, વૈષ્ણવો, ભગવાનના ડિવોટી છે, ભગવાન માટે આપણે. This is how it works. પણ ઠીક છે, જેની કેપેસિટી પ્રમાણે, ભાવ પ્રમાણે ભગવાનની સેવામાં લાગેલા છે, રાઈટ? તો અહીંયા જે દાન કર્તવ્ય સમજીને, ફરજ સમજીને, જે આપણે એક ગૃહસ્થ તરીકેનું ફરજ શું છે, કોઈ બદલાની આશા વિના, ફળની આશા, યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે. હવે આ યોગ્ય સ્થાને, મંદિરથી ઇસ્કોનમાં આપણે જોઈએ છે કે કેટલું બધું ઇટ ઇઝ અ યુનિવર્સિટી ઓફ નોલેજ, જ્યાં આપણે આ ભગવત નામનું સ્મરણ કરીએ છીએ. અને કેટલું કેટલું ત્યાં સકીર્તન થાય, ત્યાં ભગવાનની સેવાથી શરૂઆત થાય ત્યાં સુધી એન્ડ સુધી લોકો ભગવાનના આ સેવામાં, ભાગવતમના ક્લાસ થાય, આપણે જે ઓનલાઈન સેશનમાં હમણાં જોડાયા એ સતત ચાલુ છે. અહેતુકી સેવા. આપણે જોઈએ કે આજની તારીખમાં આપણે અહીંયા ઓનલાઈન પ્લેટફોર્મમાં છીએ, કેવી રીતના એક પૈસો ભર્યા વગરની, ઇટ્સ ફ્રી. અને એમાંથી કેટલા જણે લાભ લીધો છે? 10 લાખ પણ વધારે. પણ there is no any fees we are paying. No, આપણે લેવલ 1 ના, લેવલ 2 ના, લેવલ 3 ના, લેવલ 4 ના. પરમ પૂજ્ય નમાનિશા દાસ પ્રભુજીને એક જ વિચાર કે ઘરે ઘરે આ જ્ઞાન પહોંચે, અને એ દાન જે આ જ્ઞાન પ્રાપ્ત કરીને એ દાન કરવાની જે એની ભાવ જન્મે, એ શું કહેવાય? શુદ્ધ સતોગુણ આપે. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ક્યારે એમણે આપણને એવો કોલ આવ્યો છે કે નહીં આ આમ છે તેમ છે? ધીસ ઇઝ વોટ, મંદિર બંધાઈ રહ્યું છે, તો એની માટેની આપણે સેવા કેવી રીતના કરી શકીએ? યોગ્ય સ્થાને, યોગ્ય સમય, યોગ્ય સુપાત્ર વ્યક્તિને અપાય છે. તે સાત્વિક દાન કહેવાય છે. હવે આપણે એમ છે તો શું કરુણા નહીં કરવાની લોકો માટે, જે બિચારાઓ ગરીબ છે, જે લોકોને જરૂર છે? જ્યારે એ દાનમાં કૃષ્ણ જોડાય છે, પ્રસાદ બનાવીને ભગવાનનું અર્પણ કરેલું ભોજન આપણે આપી શકીએ, કીર્તન કરાવી શકીએ, આપણને જે આવડતું હોય, એ જે આપણે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એનું આપણે શેરિંગ કરી શકીએ. ઇટ ઇઝ સો એને ભગવાનની પ્રીતિ અર્થે જે કરેલું એ દાન શું થઈ જાય? પછી શુદ્ધ સાર. સમય, 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, કપડાનું કેટલા મહિનાઓ માટે, પૈસાનું. આજ તો પૈસાનું તો એવું છે કે આપણે પૈસાનું દાન કરીએ તો 1 દિવસ, 2 દિવસ, મહિનો, 2 મહિના સુધી પોસિબલ. પણ જે કૃષ્ણ પ્રીતિ અર્થે, આપણે જે જ્ઞાન દ્વારા એને પણ, એ જીવને પણ આપણે શું કરીએ છીએ? ભગવાનની સેવા કેવી રીતના કરવી. આ જન્મમાં એની સ્વીકૃતિ ના મળે, પણ એ ક્યાં ને ક્યાં
એને એ રીતે તો સ્વીકૃતિ આ જન્મમાં નહીં પણ આવતું જન્મ એનું એ રીતે આપણે શું કરીએ ઉદ્ધાર જે આપણને જ્ઞાન છે એ રીતે આપણે એને આપવાનો પ્રયાસ જરૂર કરવો જોઈએ. આપણે જોતા હોય છે ને ઇસ્કોનમાં બધા શા માટે આ ભગવદ્ ગીતાનો પ્રચાર પ્રસાર કે એને કે આપણને પણ એવા જ એવી રીતના જ આપણને આ એક ભગવદ્ ગીતા ઇઝ બોર્ન જ્યારે પણ ફૂટે એટલે એ સાથે સાથે આપણા પણ જીવનનો ઉદ્ધાર થાય. ધીસ ઇઝ હાઉ ઇટ વર્ક્સ. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. આપણે આના વિશે ઇન ડિટેલ લેવલ 1 માં ભણીએ કયા બદલાની અપેક્ષામાં. તો કોરોના કાળ હતો આપણે જોયું ને કે કેવા કેવા લોકો દાન કરે. આપણે તો આપણામાં તો કહેવત છે કે જમણા હાથથી કરે એક હાથથી કરેલ દાન બીજા હાથને પણ ના ખબર પડી છે એવું દાન કરવાનું. પણ અહીંયા આપણે જુઓ ને સ્ટેટસમાં રાખવા અપડેટ કરવા એવા કેવા ઘણા બધા વિડીયોઝ આપણે જોતા હોય છે. તો એ અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી એને કઈ મળશે જે રીતના પુણ્ય હું આ જન્મમાં આ પુણ્ય કરીશ તો મને આગલું જન્મ આવું મળશે. આપણે મૃગ રાજાની હમણાં જ ચર્ચા કરી એવું જ વિચારતા હતા ને કે હું હમણાં પુણ્ય કરીશ તે કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક એટલે કે ક્યારેક કોઈ આવ્યું હોય તો ફોર્મેલિટી માટે આપણને મન ન હોય તો પણ આપણે કહે ને કે હા ચાલ આપણે ઓળખીતા છે આપણને કીધું છે તો ચલો આપી દઉં તો એને પણ શું કહેવાય ના મરજીપૂર્વકનું દાન. તે શું ગણાય તે રજોગુણી દાન કહેવાય છે. એવા ઘણા બધા આપણે હે ને ક્યારેક વર્ગણી ક્યારેક કોઈ ફંક્શન જ્યાં આપણને ઈચ્છા જ ન હોય હે ઇટ્સ એને કેવા પ્રકારનું દાન કહેવામાં આવે છે. અને એમાં એક કૃષ્ણ પ્રીત્યર્થ વર્ગનું કોઈ કાર્ય ન હોય રજોગુણીમાં જે દાનમાં કર્મફળ તો એ કર્મફળ આપણને બાંધે છે અને એ શું છે રજોગુણી બાંધે છે. મને હું દાન કરું પણ મારું નામની તકતી હોવી જોઈએ એ બી એક ફળની ઈચ્છા છે ને. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમય કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. આપણને ખબર છે લાંચ રૂશ્વત શેમાં આવે આ બધા એક કેવા છે અનુસૂચિત. અહીંયા છે હેલ્પ આઈ નીડ મની ફોર વીડ ડ્રગ્સ એન્ડ તો વેસ્ટર્ન કલ્ચરમાં દે ફીલ ધેટ કે અમે એને એ રીતે મદદ કરી રહ્યા છીએ પણ ક્યાં બાંધે છે આપણને કર્મબંધનમાં બાંધે છે ને. તો એ કેવા પ્રકારનું દાન છે આદર આપ્યા વિના. તો આ અપવિત્ર જગ્યા અનુચિત સમય આમાં આપણે વધારે ચર્ચા નહીં આપણે બધાને ખબર છે કેવા પ્રકારનું આ દાન કરે છે. તો આ બધાનો સાર શું છે 17મા અધ્યાયમાં આ આખી ભગવદ્ ગીતાનો સાર આપવામાં આવ્યો છે એટલે અહીંયા જ પૂર્ણ થઈ જાય છે. અને પછી 18મો અધ્યાય આખા 1 થી 17મા અધ્યાયનો નિચોડ એ આખું રિવિઝન છે. તો નિષ્કર્ષ ઓમ તત્સત 23 થી 28મો શ્લોક. હરિ ઓમ તત્સત. ઓમ તત્સત સર્વોચ્ચ ને બલિદાન દાન તપસ્યા કરવી જોઈએ. સર્વોચ્ચ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. ઓમ તત્સદિ નિર્દેશો બ્રહ્મણ સ્ત્રી વિદઃ સ્મૃતઃ બ્રાહ્મણાસ્તેન વેદાશ્ચ યજ્ઞાશ્ચ વિહિતાઃ પુરા. સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાયા છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનો ઉચ્ચાર કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજમાં આવતી હતી. અહીંયા આપણે દરેક યજ્ઞોમાં આપણે ક્યાં પણ ઇવન આપણે જયારે પિતૃ તર્પણ કરતા હોય તો આપણે જોઈએ છે પિતૃમાં કોની પૂજા થતી હોય છે. તો આનું એક પ્રયોજન શું છે દાનથી લઈને જે આપણે અહીંયા બધા શ્રદ્ધાથી લઈને દાન તપશ્ચર્યા યજ્ઞ એનો એક
મેઇન ઉદ્દેશ્ય શું છે? કૃષ્ણ પ્રીતિ અર્થે કરેલું દાન, કૃષ્ણ પ્રીતિ અર્થે કરેલું, એટલે ઓલ વોટ એવર એ સાર પણ એ જ છે. ઓમ તત્સત. ઓમ તત્સત નું ગુણાતીતતાના પાસાઓનું પ્રતિનિધિત્વ કરતા ઉચ્ચારણ. જ્યારે આપણે કોઈ પણ કાર્યનું સંપૂર્ણતા માટે એની જે આપણે એસેન્સ છે એ શું છે, આપણે જોયું યજ્ઞ કેવા પ્રકારે ક્યારે કેવી રીતના કરવું અને કોના પ્રીતિ અર્થે કરવું. તો આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રનો ઉચ્ચાર કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ. બ્રહ્મ કોણ? ભગવાન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમ થી કરે છે. ઓમ તત્ક્ષિણોઃ પરમ પદમ. ઋગ્વેદ 1.22:20. ઓમ એટલે શું? વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. ઓમ પોતે વિષ્ણુ. સો ઓમ આગળ આપણે જોઈએ તેનો અર્થ કેવી રીતના આવે. જ્યારે તપશ્ચર્યાની શરૂઆત કોના માટે? ભગવાનના નામ, ભગવાનનું જપ, ભગવાનનું કીર્તન એ દ્વારા. ઓમ તત્ક્ષિણો પરમ પદમ. એ શું છે? ભગવાન અહીંયા યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. તો યોગીજનો શાસ્ત્રો વિધિ પ્રમાણે આ બ્રહ્મની પ્રાપ્તિ એટલે કે ભગવાનની, ભગવત ધામની, ભગવાન માટે ભગવાન સાથે જોડાવાની જે પણ કર્મ કરવામાં આવે એમાં સેન્ટર ઇઝ હુ ઇઝ સેન્ટર? ભગવાન પોતે પરમ ભોગતા, એન્જોયર, નિયંત્રક, કંટ્રોલર અને એક તુચ્છ મિત્ર તરીકે છે. પણ આ શાસ્ત્રોનું ખૂબ જ મહત્વ. આ વેદો શાસ્ત્રો કોનામાંથી ઉદ્ભવ્યા છે? ભગવાન દ્વારા બ્રહ્માજીએ વેદોની, અને એ વેદોના સંકલન કરતા પોતે કોણ છે? કૃષ્ણ ભગવાન. ને એ વેદોમાં ઓમ, ભગવાન કે છે ને ઓમકાર હું છું. તો ઓમ તત્ક્ષિણો પરમ વધે. ઓમ એટલે વિષ્ણુ. હકીકતમાં ગુણાતીત ધ્વનિ ઓમકાર જો કે અ, ઉ અને મ એમ ત્રણ અક્ષરોના સંયોજનમાં ગુણાતીત શક્તિ છે. અને જે ઓમકારનો જપ કરે છે તે ઓમકાર અને ભગવાન વિષ્ણુને જલ્દી અસ્પષ્ટ સમજશે. શ્રી ચૈતન્ય ચરિતામૃત આદિલીલા 7.120. મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત્ શબ્દ કહીને કરવા જોઈએ. તત્વમસી. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. આપણે બધા જે યજ્ઞ જોયા, તપ જોયા, એ શાના માટે છે? આ યજ્ઞો શાના માટે? જો ભગવાને કીધું રજોગુણી, તમોગુણી, સતોગુણી. પણ શુદ્ધ સતોગુણી શું છે? જે ભગવાનની સેન્ટરમાં અને મનુષ્ય જીવનનું જે ધ્યેય છે એને પાર પાડવા. એટલે ઉદ્દેશ શું છે? ભવબંધનમાંથી મુક્તિ. જે પણ યજ્ઞ થઈ રહ્યા છે, જે પણ તપ થઈ રહ્યા છે, જે આપણે જપ કરી રહ્યા છે, અહેતુકી સેવા કરી રહ્યા છે, એ શાના માટે? એનો મેઇન એસેન્સ શું છે? એ મેઇન એસેન્સ છે ભગવત ધામ જોવાનું, ભવબંધનમાંથી, આ જીવન મૃત્યુના ચક્રોમાંથી મુક્તિ માટે. તો મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ, દાન તત્ શબ્દ કહીને કરવા જોઈએ. તત્ મુક્તિ ખાતર. જે એક આપણે જોયું કે જે એકદમ ફેમસ જે સ્વકેન્દ્રિત જે આપણી ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે જયારે આપણે યજ્ઞ, દાન, એ કેવા પ્રકારનું છે? અને એ શું કરે છે? આપણને એ ભવબંધનમાં મૂકે છે. ને આ જે આપણે અહીંયા યજ્ઞ, તપ ને દાન જે કરવા હોય,
એ તત્ શબ્દ છે, તે તત્ શબ્દ શું રિપ્રેઝેન્ટ કરે છે, શું કહે છે કે એ કોના દિવ્ય કાર્યોનો ઉદ્દેશ શું છે? દિવ્ય કાર્યનો બહુ બંધનમાંથી મુક્તિ. તત મુક્ત એટલે મુક્તિ ખાતર અનાસક્તિથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. પરમ લક્ષ્ય, પરમ સત્ય કોણ? તો ભગવાન. હે પૃથા પુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાન આ બધા કર્મો પણ સત કહેવાય છે, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. સદૈવ સૌમ્ય. છાંદોગ્ય ઉપનિષદ 6.2.1. સત એટલે શાશ્વત. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે. આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિનો ફાયદા શાશ્વત છે. શું શાશ્વત? ભગવાનના પ્રીતિ અર્થે કરેલું યજ્ઞ, તપ, દાન એ શાશ્વત છે, બાકી નાશવત છે. વી અન્ડરસ્ટેન્ડ. એ ખાલી એ ફક્ત આપણને કર્મ બંધનમાં બાંધે છે. આ ભગવાનની પ્રીતિ અર્થે એટલે ભગવાન જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તો એ શું છે? સત. ઓમ તત્ સત. તો હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કઈ કરવામાં આવે છે તે શ્રમ મૂકવાનું છે, ટેમ્પરરી, તે અસત કહેવાય છે. અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. કે તમે જે પણ કર્મ કરો, તમે વિચારો એ પરમ ગતિ પામી જ ના શકો, કેમ કે એમાં કૃષ્ણ ઇઝ નોટ ઇન અ સેન્ટર. એવા ઘણા બધા ભાગવતમના આપણે જોઈએ કે ભાગવત કથાઓ કરવામાં આવે છે, કેટલી બધી એને એટલે એક પ્રોપર એક પ્લાનિંગ સાથે હાઉ દે કન્ડક્ટ. પણ એવું ક્યારે જોવું છે કે એ ભાગવતમની કથા સાંભળીને કોઈ ભક્ત બની ગયું હોય, ડિવોશનલ સર્વિસ કરવા માંડ્યું હોય, એવો કોઈ પણ દાખલા છે આપણી પાસે? જે ભગવાનને કનેક્ટ થઈ શક્યું? આપણે જોઈએ છે કે ફક્ત ને ફક્ત 7 દિવસ માટે દેખી ઓહો વાહ, કેટલું સારું છે, કેટલું સારું છે, કેટલું સારું છે. What they do? એ ક્યારે કનેક્ટ થઈ શક્યા? કોઈ એવો દાખલો હોય કે ભાગવતમની આ કથામાં ભક્ત એક માણસે બધું છોડી છાડીને ભગવાનની સેવામાં લાગી ગયો? કારણ કે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું જ્ઞાન નથી, સાથે એ એક કોઈ ફળની ઈચ્છાથી. આપણે જોઈએ કે અમુક પૈસા ઇન્વેસ્ટમેન્ટ જે ભાગવત કથા કરતો હોય એ પોતે પૈસા લેતો હોય, તો વોટ જ્યાં આપણે ભાગવતમના ક્લાસમાં જ્યાં મોનિટરિંગ હોય, જે એ શું છે? એ બધું શું છે? અસત છે, જે ભગવાન સાથે આપણને ક્યારેય જોડતું નથી. એ શ્રમ રૂપે છે, અસત કહેવાય છે. અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ છે. તમે એમ વિચાર કર્યો, મેં તો ભાગવતમની કથા સાંભળી લીધી, કેટલું સારું, કેટલું સારું. પણ ડીડ વી અન્ડરસ્ટુડ ધેટ વન પર્સન? તો એ શું છે? આ જન્મમાં પણ ને એવું બંનેમાં વ્યર્થ જાય છે. તો આપણે જોયું ગુણોનું નિર્ધારણ 17 થી 1-7, વિવિધ ગુણોનો આહાર, ત્યાગ, કઠોરતા, દાન અને નિષ્કર્ષ ઓમ તત્સત. તો આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. આજનો આ અધ્યાય એનો પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવજનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને ખૂબ ખૂબ આભાર. આપણા 18મો અધ્યાય કાલે લઈશું આપણે. આપણી પાસે 2 દિવસનો સમય છે સાથે રહેવાનું. તમારો ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. હરે કૃષ્ણ. આપણે ખૂબ
સમય છે આપણી પાસે, સમયનો સદુપયોગ કરશું અને આપણે માળા કરશું. અટેન્ડન્સ